હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું માનવ ગરિમા યોજના વિશે। હવે મિત્રો માનવ ગરિમા યોજના અંતર્ગત અલગ અલગ 28 પ્રકારના ધંધાઓ અને વ્યવસાયો માટે ₹25,000 સુધીમાં સાધનોની સહાય કીટ છે તે આપવામાં આવે છે। તો મિત્રો તમામ પ્રકારની માહિતી મેળવશું। क्या क्या डॉक्यूमेंट जोशे, क्या क्या आधार पुरावा जोशे, अरजी क्या करवानी रहेशे। હવે મિત્રો વર્ષ 2021 માટેના ફોર્મ છે તે પણ ક્યારે શરૂ થશે તે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં મેળવશું। તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયો ગમે તો અવશ્ય લાઈક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ। तो જોઈએ મિત્રો ડિટેલમાં માહિતી અને સૌથી પહેલા આપણે વાત કરીશું કે જે માનવ ગરિમા યોજના છે તો તે યોજનાનો મુખ્ય હેતુ શું છે। તો મિત્રો આ જે યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ એ છે કે જે નાના ધંધાઓ છે અથવા તો રોજગાર છે, કોઈ પણ વ્યક્તિ નાનો ધંધો અથવા તો રોજગાર કરવા ઈચ્છુક હોય તો તેવી વ્યક્તિઓને સ્વરોજગારીના ધંધાના અને રોજગારના સાધનો છે તેની કીટ છે તે આ યોજના અંતર્ગત આપવામાં આવે છે। ત્યાર પછી તો કે આ જે યોજના છે માનવ ગરિમા યોજના તો તેના પાત્રતાના માપદંડ શું છે। તો કે મિત્રો હાલ એક વાર્ષિક આવક મર્યાદા નક્કી કરેલ છે કે જેમાં ગ્રામ્ય વિસ્તાર માટે ₹1,20,000 અને શહેરી વિસ્તાર માટે ₹1,50,000 ની જો વાર્ષિક આવક હોય તો તે આ યોજનાનો લાભ લઈ શકે છે। એટલે કે મિત્રો ગ્રામ્ય વિસ્તાર માટે ₹1,20,000 કરતાં ઓછી આવક હોય અને શહેરી વિસ્તાર માટે ₹1,50,000 કરતાં ઓછી આવક હોય તો તે વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે। ત્યાર પછી તો કે આ યોજનામાં સહાયનું ધોરણ છે તે સહાયનું ધોરણ શું આપવામાં આવે છે। તો કે મિત્રો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે મિત્રો SC/BC OBC વર્ગના ઉમેદવારો, તે સિવાય આર્થિક રીતે પછાત વર્ગ, તે સિવાય લઘુત્તમ જાતિ, તે સિવાય વિચરતી અને વિમુક્ત જાતિના ઈસમોને તેમનું જીવન ગરિમાપૂર્ણ કરી શકે અને જીવી શકે, જાતે જ નાના વ્યવસાયો અને સ્વરોજગારી મેળવી શકે, તે અર્થે આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજના છે તે હાલ ગુજરાતમાં અમલમાં છે। તો મિત્રો આ જે માનવ ગરિમા યોજના છે તેમાં દરજી કામ છે, તે સિવાય વિવિધ પ્રકારની ફેરીઓ છે, પંચર કીટ છે, બ્યુટી પાર્લર છે, દૂધ દહીં વેચનાર છે, મોબાઈલ રિપેરિંગ કરનાર છે, એવા કુલ 28 વ્યવસાય એટલે કે ટ્રેડ માટે ₹25,000 ની મર્યાદા સુધીમાં વિનામૂલ્ય સાધન સહાય છે એટલે કે ટૂલ કીટ છે તે આપવામાં આવે છે। તો મિત્રો આ જે યોજના છે તે યોજનામાં અલગ અલગ 28 પ્રકારના જે વ્યવસાય છે તે વ્યવસાયના સાધનોની કીટ છે તે આપવામાં આવે છે। આપણે જોશું છેલ્લે કે કયા કયા વ્યવસાય આ યોજના અંતર્ગત આવરી લેવામાં આવે છે। ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કે આ જે યોજના છે માનવ ગરિમા યોજના તેના નિયમો શું છે અને તેમની શરતો શું છે। તો કે મિત્રો અરજદાર છે તે અરજદારની વય મર્યાદા એક નક્કી કરેલ છે। અરજદારની વય મર્યાદા 18 વર્ષથી લઈને 60 વર્ષ સુધીની જ હોવી જોઈએ। તે સિવાય આપણે જેમ આગળ જોયું તેમ એક વાર્ષિક આવક મર્યાદા પણ નક્કી કરેલ છે કે જેમાં ગ્રામ્ય વિસ્તાર માટે ₹1,20,000 જ્યારે શહેરી વિસ્તાર માટે ₹1,50,000 ની વાર્ષિક આવક મર્યાદા નક્કી કરેલ છે। તે સિવાય અરજદાર છે તે મિત્રો SC/BC કેટેગરી અથવા તો SC અથવા તો ST કેટેગરીના હોવા જોઈએ। ત્યાર પછી મિત્રો અહીં આપણે જે વાર્ષિક આવક મર્યાદા જોઈ તેમાં મિત્રો જે અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિના ઉમેદવારો માટે વાર્ષિક આવક મર્યાદા છે તે અહીં લાગુ પડતી નથી। ત્યાર પછી તો કે લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ ક્યારેય લાભ લીધેલ હોવો જોઈએ નહીં। પુનઃ આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર રહેશે નહીં। એટલે કે મિત્રો નિયમો અને શરતોમાં પહેલો નિયમ તો કે ઉમેદવારની અરજદારની ઉંમર છે તે 18 વર્ષથી લઈને 60 વર્ષની હોવી જોઈએ। બીજો નિયમ તો કે વાર્ષિક આવક મર્યાદા નક્કી કરેલ છે ગ્રામ્ય વિસ્તાર માટે ₹1,20,000 જ્યારે શહેરી વિસ્તાર માટે ₹1,50,000। જો અરજદાર છે તે અતિ પછાત જાતિના હોય તો તેમને વાર્ષિક આવક મર્યાદા લાગુ પડતી નથી। તે સિવાય લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા અગાઉ આ યોજનાનો લાભ લીધેલ હોવો જોઈએ નહીં। આ યોજનાનો લાભ છે તે એક જ વાર મળવા પાત્ર છે। ત્યાર પછી મિત્રો આગળ આપણે જોઈએ કે 28 પ્રકારના કયા કયા વ્યવસાયને આવરી લેવામાં આવેલ છે। 28 પ્રકારમાંથી તો મિત્રો જોઈએ તો કડિયા કામ છે, સેન્ટિંગ કામ છે, તે સિવાય વાહન સર્વિસિંગ અને રિપેરિંગ છે, મોચી કામ છે, દરજી કામ છે, ભરત કામ છે, કુંભારી કામ છે, તે સિવાય વિવિધ પ્રકારની ફેરીઓ છે, પ્લમ્બર છે, બ્યુટી પાર્લર છે, ઇલેક્ટ્રિક એમ્પ્લોયીસ રિપેરિંગ છે, ખેતીલક્ષી લુહારી અથવા તો વેલ્ડિંગ કામ છે, તે સિવાય સુથારી કામ છે, ધોબી કામ છે, સાવરણી અથવા તો સુપડા બનાવનાર છે, તે સિવાય
दूध दही वेचनार, माछली वेचनार, पापड़ बनावनार, अथाणा बनावनार, તે સિવાય ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર, તે સિવાય પંચર કીટ કરવા માટે ફ્લોર મિલ, મસાલા મિલ, તે સિવાય રૂની દિવેટ બનાવવા માટે, તે સિવાય મોબાઈલ રિપેરિંગ માટે, પેપર કપ, ડીશ બનાવવા માટે, હેર કટિંગ, રસોઈ કામ માટે પ્રેશર કુકર. તો મિત્રો આ રીતે અલગ અલગ 28 પ્રકારના વ્યવસાય છે. તે અલગ અલગ 28 પ્રકારના વ્યવસાય માટે આ યોજના અંતર્ગત ટૂલ કિટ્સ એટલે કે સાધનની સહાય છે તે કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે જો તમારે આ યોજના અંતર્ગત લાભ મેળવવો હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો સૌથી પહેલા અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, અરજદાર રહેતો હોય તે રહેઠાણ અંગેનો પુરાવો જેમ કે વીજળી બિલ છે, લાયસન્સ છે, રેશન કાર્ડ છે. તે સિવાય અરજદારની જાતિ અથવા તો પેટા જાતિનો દાખલો, તે સિવાય તાલુકા વિકાસ અધિકારી અથવા તો મામલેદાર દ્વારા આપેલ વાર્ષિક આવકનો દાખલો, તે સિવાય અભ્યાસનો પુરાવો, તે સિવાય જે વ્યવસાય કરે છે તે વ્યવસાય લક્ષી તાલીમ લીધેલ હોય તો તેનો પુરાવો, તે સિવાય બાહેંધરી પત્રક અને અરજદારનો ફોટો. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ છે તે અરજદારે રજૂ કરવાના હોય છે. હવે મિત્રો અરજી ક્યાં કરવાની હોય છે? તો કે મિત્રો અરજી તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે. હવે મિત્રો ઓનલાઈન અરજી છે તે જે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે તેના પરથી તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના હોય છે. ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરી શકાય તેની સંપૂર્ણપણે ડિટેલમાં માહિતી આપતો વિડીયો ઓલરેડી આપણે અપલોડ કરેલ જ છે. તેમની લિંક તમને આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા તો આઈ બટન ઉપરથી મળી જશે. ત્યાર પછી મિત્રો આપણે જોશું કે ઘણા બધા મિત્રોનો એક સવાલ હતો કે આ જે માનવ ગરિમા યોજના છે, હવે તે માનવ ગરિમા યોજનામાં હવે 2021 માટે ફોર્મ છે તે ક્યારે ઓનલાઈન ભરવાના શરૂ થશે? તો મિત્રો ફોર્મ છે તે નાણાકીય વર્ષ પ્રમાણે ભરાતા હોય છે. હવે મિત્રો અત્યારે જે નાણાકીય વર્ષ ચાલે છે તે 2020-21 છે કે જે માર્ચના 31 માર્ચે નાણાકીય વર્ષ પૂર્ણ થશે. હવે મિત્રો અહીં 2021 માટેના નાણાકીય વર્ષમાં માનવ ગરિમા યોજના માટેના ઓનલાઈન અરજી ફોર્મ ભરાઈ ચૂક્યા છે. હવે મિત્રો માર્ચ પછી એટલે કે 1 એપ્રિલે મિત્રો નાણાકીય વર્ષ આપણે 21-22 શરૂ થશે. નાણાકીય વર્ષ 21-22માં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ફરીથી શરૂ થશે. મિત્રો ગયા વર્ષે કોરોનાના કારણે જૂન મહિનામાં માનવ ગરિમા યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થયા હતા. આ વર્ષે કદાચ એપ્રિલ અથવા તો મેમાં આ યોજના અંતર્ગત ફોર્મ છે તે ભરવાના શરૂ થઈ જશે. તો મિત્રો જ્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે તરત જ તમને આ જ ચેનલમાં એક વિડીયો બનાવી અને તમને જાણ કરી દેવામાં આવશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો છે તે તમને પસંદ પડી ગયો હશે. તો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, જેથી કરી તે પણ આ યોજના વિશે માહિતી મેળવી શકે અને તે પણ વહેલી તકે આ યોજનાનો લાભ છે તે લઈ શકે. અને મિત્રો ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો જ્યારે માનવ ગરિમા યોજનામાં 2021-22 માટેના ફોર્મ છે તે જ્યારે ઓનલાઈન શરૂ થશે ત્યારે આપણે આ જ ચેનલમાં વિડીયો બનાવી અને અપલોડ કરી દઈશું. તો મિત્રો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.